વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. મિત્રો, આજે આપણે ખૂબ જ ટેસ્ટી શિયાળા સ્પેશિયલ ઉત્તરાયણ સ્પેશિયલ રેસીપી લાવ્યા છીએ. તેમાં છે મગફળીના દાણા એટલે કે સિંગ દાણાની જે ચીકી વડીલ લોકો કે બાળકો કટ કરીને ખાઈ ન શકતા હોય તે લોકો માટે મસ્ત સિંગદાણાનો ભૂકો કરીને ગોળવાળી જ પાઈ કરીને આપણે સુખડી બનાવવાના છીએ. તમે આને માંડવી પાક કહી શકો ગોળવાળો, અથવા તો મગફળીના દાણાની ભૂકાવાળી ચીકી પણ કહી શકો છો. મસ્ત એકદમ પોચી, તમને ખબર હોય તો મારા 99 વર્ષના બાપા પણ આસાનીથી ખાઈ શકે એવી આ સરસ પોચી સુખડી બને છે. તો ચાલો આપણે મોડું કર્યા વગર જોઈ લઈએ પરફેક્ટ એકદમ રેસીપી. તમારે ખાંડવાળું જોવો હોય માંડવી પાક તો તે મેં એની રેસીપી અપલોડ કરી દીધેલી છે. તમે મારી ચેનલ ઉપર અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તેની લિંક આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને મિત્રો, આ રેસીપી એકદમ હેલ્ધી છે કેમ કે આપણે આની અંદર ખાંડનો ઉપયોગ નથી કર્યો અને સાથે સાથે ફરાળી પણ છે. તો ચાલો મિત્રો, મોડું કર્યા વગર આપણે સિંગદાણાની સુખડી અથવા તો ગોળવાળો માંડવી પાક બનાવવાનું શરૂ કરીએ. પણ મિત્રો, બનાવતા પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ ઉપર ક્લિક કરી દેવું, જેથી હું જ્યારે આવી રીતે નવી રેસીપી અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. તો ચાલો આપણે શરૂ કરીએ મસ્ત હેલ્ધી એવો માંડવી પાક અથવા તો સિંગદાણાની સુખડી બનાવવાનું. સૌ પ્રથમ આપણે સિંગદાણા લઈશું. આ સિંગદાણા મેં 500 ગ્રામ લીધેલા છે. પછી તેને આપણે કડાઈમાં લઈ લઈશું અને તેને આપણે મીડિયમ તાપે સરસ શેકી લેવાના છે. તમે અવાજ સાંભળી શકો છો, આપણા સિંગદાણા ફૂટી રહ્યા છે, મીન્સ તે શેકાઈ રહ્યા છે. અને સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકવાના છે. સાથે સાથે તેની છાલ પણ થોડીક બ્લેક થવા આવી છે. તો મિત્રો, મારું અહીં લોયું બહુ જ જાડું છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશ અને તેને કડાઈમાં જ ફેરવ્યા કરીશ. તેમને આની અંદર જ શેકાઈ જશે. તો મિત્રો, આપણે કડાઈમાં સરસ શેકાવા દીધેલા છે. હવે તેને આપણે બીજા એક વાસણમાં લઈ લઈશું. હવે આપણે આ સિંગદાણાને ઠંડા થવા દેશું. તો મિત્રો, આપણા સિંગદાણા સરસ ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે આવી રીતે ચોળીને તેના ઉપરના ફોતરા છાલ કાઢી નાખશું. તરત જ તે ઇઝીલી નીકળી જશે. બરાબર શેકાયા હશે અને સરસ ઠંડા થયા હશે તો આપણે આમ હાથથી મસળશું તો તરત જ તે છાલ ફોતરા નીકળી જશે. તો હવે આપણે બધા છાલ ફોતરા કાઢી લઈએ. તો મિત્રો, આપણે બધા દાણાને મસળીને ફોતરાથી અલગ કરી લીધેલા છે. હવે દાણામાંથી ફોતરા અલગ કરવા માટે આવી રીતે લગભગ બધાની ઘરે તળવા માટેનો જારો હોય જ છે. તમે આવી રીતે કરશો એટલે બધા ફોતરા નીચે જતા રહેશે અને ઉપર દાણા રહેશે. અને કોઈક દાણામાં ફોતરા એટલે કે છાલ રહી જાય તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો, તમારે આવી રીતે સુપડા વડે ઝાટકીને પણ કરવું હોય તો તમે તેમ પણ કરી શકો છો. આમ કરવાથી સહેજ ફૂંક મારશો એટલે બધા ફોતરા આવી રીતે મોટા વાસણમાં જતા રહેશે. તો મિત્રો, આપણે બધા દાણાને ફોતરાથી અલગ કરી લીધેલા છે. મેં પહેલાં કીધેલું તેમ કોઈક દાણામાં છાલ એટલે કે ફોતરા રહી જાય તો કાંઈ વાંધો નહીં. તો હવે તેને આપણો ભૂકો કરી લઈશું. તેના માટે આવી રીતે મિક્સર જાર લેવું. આપણો મિક્સર જારમાં આમ તો બધા દાણા સમાઈ જાય તેમ છે, પણ આપણે આવી રીતે 2 બેચમાં દાણાને પીસીશું જેથી નીચેના દાણાનો સાવ ભૂકો ન થઈ જાય. આપણે સાવ પાવડર નથી કરી નાખવાનો, સહેજ આખા પાખા જેવું રહેવા દેવાનું છે. આપણે લગાતાર નથી પીસી રાખવાનું, સહેજ આમ ચાલુ કરી બંધ એડતા અથવા તો પલ્સ મોડમાં આપણે પીસવાનું છે. અને આવી રીતે જે ઘઉંનો ચાળણો આવે, ઘઉં ચાળવા માટેનો,
તેની અંદર લઈ લઈશું। એક સાથે જો બધું પીસવાનું કરશો તો મગફળીના દાણામાંથી તેલ નીકળી જશે। આવી રીતે આપણે આખા પાખું રહેવા દેવાનું છે અને જે બચે તેને આપણે પાછું મિક્સર જારમાં લઈ લઈશું। સાથે તેમાં આપણે બીજા દાણા પણ ઉમેરી દઈશું। તો આમ આપણે પીસતા જશું અને ચાળતા જશું। તો મિત્રો આપણે બધા દાણા એટલે કે 500 દાણાનો સરસ આવી રીતે દરદરો ભૂકો કરી લીધેલો છે અને આ ભૂકો પીસ્યા પછી એટલે કે આવી રીતે પીસાઈ જાય પછી 450 ગ્રામ આ ભૂકો છે। પછી આપણે ગોળ લઈશું। ગોળ મેં અહીં સરસ ચપ્પા વડે સમારી લીધેલો છે અને આ ગોળ વજનમાં ગણીએ તો 250 ગ્રામ એટલે કે આપણા સિંગદાણા મગફળીના દાણા જેટલા હોય તેનાથી અડધો લેવાનો છે। એટલે કે આપણે દાણા 500 છે તો ગોળ 250 લેવાનો છે। અને તમારે કપની અંદર મેઝર કરવું હોય તો આ જે રેગ્યુલર કપ આવે છે તે અહીં 1 આખો કપ અને બીજો 1 પોણો કપ આ ગોળ ભૂકો થાય છે। અને તેવી જ રીતે કપની અંદર આપણે જે સિંગદાણા ગણવા હોય તો આવી રીતે 3 કપ સિંગદાણા અને માથે આવી રીતે 1/3 કપ સિંગદાણા થાય છે। 1 કપમાં 150 ગ્રામ મગફળીના દાણા સમાય છે। એટલે ટોટલ આવી રીતે 3 કપ અને 1/3 કપ મગફળીના દાણા લીધેલા છે અને ગ્રામમાં તો આપણને ખબર જ છે 500 ગ્રામ। પછી આપણે આવી રીતે 1 કપ ઘી લઈશું। ઘી અહીં 150 ગ્રામ છે અને આવી રીતે શિયાળો હોવાથી તે થીજેલું છે। અને હવે આપણે કડાઈની અંદર ઘી લઈ લઈશું અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરવી અને પછી આપણે પ્લેટને ગ્રીસ કરી લઈશું। જે પ્લેટમાં આપણે સુખડી એટલે કે ગોળવાળો મગફળી પાક ઠારવો હોય તેને સરસ ગ્રીસ કરી લઈશું। આવી રીતે આપણું ઘી ઓગળી જાય એટલે તેની અંદર ગોળ ઉમેરી દઈશું અને સરસ આપણે ગોળને ઘીમાં મિક્સ કરી લેવાનો છે। મિત્રો તમે આવી રીતે વ્હાઈટ ગોળની બદલે જે ઓર્ગેનિક ગોળ આવે છે તે પણ લઈ શકો છો। તેનાથી આપણી સુખડી એટલે કે ગોળવાળો મગફળી પાક સહેજ ડાર્ક થશે, બીજો કોઈ ફરક નહીં પડે। અને આપણે આવો સમારેલો હશે સરસ તો તે તરત જ ઓગળી જશે, તમે જોઈ શકો છો। ગેસની ફ્લેમ મેં ફાસ્ટ જ રાખેલી છે મિત્રો અને આપણે આમ સતત હલાવતા રહેવાનું છે। તમે જોઈ શકો છો ગોળ સરસ ફૂલવા લાગ્યો છે। હજી તે સરસ આખો ફૂલી જાય અને ઘી ન દેખાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવ્યા કરવાનું છે। તમે જોઈ શકો છો ક્વોન્ટિટી વધી રહી છે અને આપણો ગોળ સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો। આવી રીતે સરસ ઉપર આવી જાય અને ઘી દેખાવાનું બંધ થઈ જાય મીન્સ ગોળ ગોળ લાગે ત્યારે તેની અંદર આપણે જે મગફળીનો ભૂકો છે શેકેલા મગફળીનો તે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી કરી લેવી અને બધું સરસ હલાવ્યા કરીશું। ખાસ ધ્યાન રાખવાનું મગફળીનો ભૂકો ઉમેર્યા પછી ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની છે। મિત્રો તમે આની અંદર ડ્રાય ફ્રૂટ્સ એલચીનો ભૂકો કંઈ પણ એડ કરી શકો છો। તમારા ઘરમાં આ એવી રીતે એમનેમ જ પસંદ છે। તો મિત્રો આપણું મિક્સચર સરસ મિક્સ થઈ ગયું છે। ગેસની ફ્લેમ બંધ કરી લેશું। તો હવે તેને આપણે પ્લેટમાં ઠારી લઈશું અને તેને સરસ તવેતા વડે આવી રીતે પ્રેસ કરી લેવું। મિત્રો એવું લાગે કે અઘરું છે પણ સહેજ પણ અઘરું નથી, ફટાફટ બની જાય તેવો
આ ગોળવાળો માંડવી પાક એટલે કે સિંગદાણાની સુખડી બની જાય છે। તો મિત્રો તમે જોઈ શકો છો આપણે સરસ તેને ફેલાવી દીધેલી છે અને પ્રેસ કરી લીધેલી છે। હવે તેને આપણે ઠંડી થવા દઈશું। તો મિત્રો આપણે સેટ કરવા રાખ્યું તેની 20 મિનિટ થઈ ગઈ છે। આપણે આકા પાડી લેશું। તમે નાના મોટા જેવા પીસ કરવા હોય તેવા તમે કરી શકો છો। તો મિત્રો આપણે આમ સરસ બંને બાજુ આકા કરી લીધેલા છે। હવે આપણે તેને બહાર કાઢીશું। તો પહેલાં આપણે સાઈડથી બહાર કાઢીશું। તો મિત્રો તમે જોઈ શકો છો સરસ આપણા ટુકડા બહાર નીકળી રહ્યા છે। તો આમ આપણે બધાને કાઢી લઈશું। તો તૈયાર છે મસ્ત ખાવામાં પહોંચી અને આમ હેલ્ધી એવી સિંગદાણાની સુખડી અથવા તો માંડવી પાક ગોળવાળો, તમે જે કાંઈ કહેતા હોય તે। તો મિત્રો તમે આ રેસીપી પ્રમાણે એક વખત જરૂર ટ્રાય કરજો। તમારો સિંગ પાક એટલે કે સિંગદાણાની સુખડી એકદમ પોચી બનશે। તો મિત્રો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને હેલ્પફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો। અને હા, લાઈક કરીને મને પ્રોત્સાહિત કરવાનું ભૂલશો નહીં। તો મિત્રો અત્યાર માટે આટલું જ। હવે નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી આવજો। થેન્ક યુ।